વેલકમ ટુ રેસીપી ઓફ ધ વીક. નોર્મલી આપણે ફરસી પૂરી બનાવીએ તો એમાં મેદાનો ઉપયોગ કરતા હોઈએ છીએ. તો આજે મેં ઘઉંના લોટમાંથી ફરસી પૂરી બનાવી છે અને એમાં મેં મેથીની ભાજીનો પણ ઉપયોગ કર્યો છે. તો મેથીની ભાજીવાળી ઘઉંના લોટમાંથી બનેલી ફરસી પૂરીની રીત જોઈ લઈશું. તો મેં બધું મેઝરમેન્ટથી લીધું છે. તો મેં 1 કપ જે આ રીતે સોજી લીધી છે એ જ કપથી માપી અને મેં 5 કપ ઘઉંનો લોટ લીધો છે, જે નોર્મલી આપણે રોટલીમાં વાપરીએ છીએ એ જ લોટ લીધો છે. અને 1 કપ મેં સોજી લીધી છે, જે બારીક આવે છે એ સોજી લીધી છે. સોજી નાખવાથી પૂરી એકદમ ક્રિસ્પી બનશે. તો 1 કપ સોજી અને 5 કપ ઘઉંનો લોટ, આ રીતે એકદમ બારીક જે સોજી આવે છે એ સોજી લીધી છે. આ રીતે મેઝરમેન્ટથી જ લેવાનું છે. મોવણ માટે આપણે તેલ લઈશું અને પૂરી તળવા માટે પણ આપણે તેલની જરૂર પડશે. તો એ માટે આપણે તેલ લઈશું અને 3 ટેબલસ્પૂન મેં ઘી લીધું છે મોવણ માટે, એટલે ઘી અને તેલ બંનેનો ઉપયોગ કરવાનો છે. 100 ગ્રામ મેં મેથીની ભાજી લીધી છે, એને મેં એકદમ સરસ કાપી બારીક અને 2 થી 3 વખત ચોખ્ખા પાણીમાં ધોઈ અને અડધો કલાક પાણીમાં નિતારી દીધી હતી, જેથી પાણી બધું નીકળી જાય. 1 ટીસ્પૂન શેકેલા જીરાનો પાવડર લીધો છે, અધકચરો ક્રશ કરેલો. 1 ટીસ્પૂન કાળા મરીનો પાવડર, 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર, 1/4 ટીસ્પૂન હળદર લીધી છે. હળદર બિલકુલ થોડી લેવાની, જેથી કલર એકદમ સરસ આવે. 1/2 ટીસ્પૂન જેટલું મેં મીઠું લીધું છે, અથવા તો સ્વાદ પ્રમાણે તમે લઈ શકો છો. અને 3 ટેબલસ્પૂન દળેલી ખાંડ લીધી છે. મેથીની ભાજીના કડવાશને લીધે આપણે એમાં દળેલી ખાંડનો ઉપયોગ કરીએ છીએ. તો હવે સૌથી પહેલા આપણે 1 ટીસ્પૂન જેટલું તેલ એક કઢાઈમાં લઈ લઈશું અને એમાં આપણે મેથીની ભાજીને સરસ સાંતળી દેવાની છે, જેથી ભાજી એકદમ સરસ ક્રિસ્પી બની જાય અને આપણે જ્યારે પૂરી તળીએ તો એ બહાર ના નીકળે અને એનો ટેસ્ટ પણ બહુ સરસ બેસી જાય. તો આ રીતે આપણે સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર ભાજીને સરસ સાંતળતું રહેવાનું છે. એને એકદમ ક્રિસ્પી થતાં લગભગ 7 થી 8 મિનિટ થશે. તો આ રીતે આપણે સતત હલાવતા રહેવાનું, જેથી નીચે ચોંટે નહીં. અને આ રીતે આપણે એકદમ ક્રિસ્પી ભાજી કરી દેવાની છે. ગેસની ફ્લેમ આપણે ધીમાથી મીડિયમ ગેસ ઉપર જ રાખીશું અને આ રીતે આપણે હલાવતા જઈશું. લગભગ 3 થી 4 મિનિટ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો ભાજી એકદમ સરસ ઓસવાઈ ગઈ છે અને હવે ધીમે ધીમે ક્રિસ્પી થતી જશે. આ રીતે જ હલાવતા રહેવાનું છે. તમે જોઈ શકો છો કલર પણ સરસ ચેન્જ થઈ ગયો છે. આ રીતે સતત હલાવતા રહેવાનું છે, જેથી નીચે ચોંટે નહીં. એકદમ સરસ ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે એને આ રીતે હલાવતા રહેવાનું છે. ભાજી સરસ સગડાવા આવી છે અને 7 થી 8 મિનિટ પછી તમે જોઈ શકો છો એકદમ સરસ ક્રિસ્પી ભાજી તૈયાર થઈ ગઈ છે. તો એને આપણે એકદમ સરસ ઠંડી થાય પછી જ ઉપયોગમાં લેવાની છે. તો મેં 7 થી 8 મિનિટ પછી ગેસ બંધ કરી અને ભાજીને અડધો કલાક ઠંડી થવા દીધી હતી. તો હવે લોટ બાંધી દઈશું. તો મેં એક મોટા વાડકામાં ઘઉંનો લોટ લઈ લીધો છે, એની ઉપર મેં સોજી લઈ લીધી છે, શેકેલા જીરાનો પાવડર, કાળા મરીનો પાવડર, લાલ મરચું, હળદર, સ્વાદ પ્રમાણે મીઠું લઈ લઈશું અને સાથે દળેલી ખાંડ પણ લઈ લઈશું. તો હવે આપણે એમાં જે મેથીની ભાજી લીધી છે એ પણ લઈ લઈશું. એકદમ સરસ ક્રિસ્પી થઈ ગઈ છે અને એકદમ ઠંડી થાય પછી જ આપણે ઉપયોગમાં લેવાની. ઘીને મેં ગરમ કરી દીધું હતું. હંમેશા ઘીને ગરમ કરીને પછી જ મોવણના ઉપયોગમાં લેવાનું. તો 3 ટેબલસ્પૂન મેં ઘી લીધું છે અને 2 ટેબલસ્પૂન આપણે તેલ લઈ લઈશું. તેલ અને ઘી બંને લેવાનું અને મોવણ હંમેશા મુઠ્ઠી પડતું લેવાનું, જેથી આપણી પૂરી એકદમ સરસ ક્રિસ્પી અને ફરસી બને. તો આ રીતે બધું મિક્સ કર્યા પછી આપણે એને ચેક કરી લેવાનું. મુઠ્ઠી પડતું મોવણ જરૂરી છે. તો આ રીતે મોવણ લેવાનું. જો ઓછું લાગે તો બીજું ઉમેરી દેવાનું. અને હવે આપણે થોડું થોડું પાણી લઈ અને એનો કઠણ લોટ બાંધી દઈશું અને ત્યાર પછી આપણે લોટને અડધો કલાક માટે મૂકી રાખીશું, જેથી લોટ સરસ પલળી જાય. થોડું થોડું પાણી કરીને લોટ બાંધવાનો. તો લોટ બાંધ્યા પછી મેં અડધો કલાક એને ઢાંકીને મૂકી રાખ્યો હતો અને તમે જોઈ શકો છો એકદમ સરસ કલર આવ્યો છે. આ રીતનો કઠણ જ લોટ રાખવાનો છે. તો હવે આપણે એના નાના નાના લુવા કરી દઈશું. તમારે જે પ્રમાણે પૂરી નાની મોટી બનાવી હોય
એ પ્રમાણે લુવા કરવાના. તો આ રીતે હું નાના નાના લુવા કરી દઈશ. અને આ રીતે દબાવી દેવાના છે. તો આ રીતે મેં બધા લુવા કરી દીધા છે. અને હવે આપણે બધી પૂરીને વણી દઈશું. પૂરી બહુ જાડી નહીં અને બહુ પાતળી નહીં, એ રીતે વણવાની. બહુ પાતળી હશે તો પૂરી કડક થઈ જશે, બહારથી લાલ થઈ જશે, એટલે થોડીક જાડી જ રાખવાની. આ રીતે પૂરી વણી અને આપણે ચપ્પાની મદદથી એના કાપા પાડી દેવાના છે, કાં તો તમે કાંટાની મદદથી પણ કરી શકો છો. આ રીતે ચપ્પાની મદદથી મેં અત્યારે કાપા પાડી દીધા છે. તમે ફોકની મદદથી પણ કરી શકો છો. આ રીતે હું બધી પૂરી વણી દઈશ. એકદમ સરસ લાગે છે પૂરી. અને મેં એક બાજુ કઢાઈમાં તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે અને અત્યારે ગેસની ફ્લેમ મેં ધીમી જ રાખી છે, જેથી આપણે બધી પૂરી વણી રહીએ ત્યાં સુધી તેલ પણ સરસ ગરમ થઈ જાય. તો આ રીતે મેં બધી પૂરી વણી દીધી છે અને કાપા પણ પાડી દીધા છે. તો હવે આપણે પૂરી તળી દઈશું. તો કઢાઈમાં મેં તેલ ગરમ કરવા માટે મૂકી દીધું હતું, એ આપણે ચેક કરી લઈશું કે તેલ ગરમ થયું છે કે નહીં. તો એક નાનો ટુકડો આ રીતે મૂકી અને જોઈ લઈશું. તો તેલ સરસ ગરમ થઈ ગયું છે અને આપણે પૂરીને ધીમાથી મીડિયમ ગેસ ઉપર જ તળવાની, તો જ આપણી પૂરી સરસ ક્રિસ્પી બનશે. નહીંતર જો ફાસ્ટ ગેસે તમે પૂરીને તળશો તો પૂરી બહારથી લાલ થઈ જશે અને અંદરથી કાચી થશે. તો આ રીતે આપણે પૂરી તળી દઈશું. બધી બાજુથી પલટાવીને બંને બાજુથી આપણે સરસ એને તળવાની છે. આ પૂરી બહુ સરસ લાગે છે. તમે ચા સાથે ખાઈ શકો છો, ટ્રાવેલિંગમાં જવાના હો તો પણ સાથે લઈ જઈ શકો છો, અને દિવાળીમાં પણ તમે નાસ્તામાં આ પૂરી બનાવી શકો છો. આ રીતે પલટાવી દેવાની અને એકદમ ગુલાબી રંગની થાય ત્યાં સુધી આપણે સરસ તળી દઈશું. અત્યારે ગેસની ફ્લેમ મેં ધીમી રાખી છે. તેલ થોડુંક ઠંડુ થાય તો સહેજ મીડિયમ ગેસ કરી દેવાનો, પરંતુ આ રીતે ધીમાથી મીડિયમ ગેસ ઉપર જ પૂરી તળવાની. આ રીતે પલટાવીને આપણે બંને બાજુથી પૂરીને સરસ તળી દઈશું. તો પૂરી તમે જોઈ શકો છો એકદમ સરસ તળાઈ ગઈ છે, એકદમ સરસ કલર આવ્યો છે અને એકદમ સરસ ફરસી બની છે. તો આપણે એને કાઢી લઈશું અને આ રીતે હું બધી પૂરી તળી દઈશ. એકદમ ટેસ્ટી લાગે છે આ પૂરી. તો આ રીતે આપણે બધી પૂરીને તળી દઈશું. આ જ રીતે આપણે ધીમાથી મીડિયમ ગેસ ઉપર બધી પૂરીને તળી દેવાની છે. તો મેં અત્યારે સર્વિંગ પ્લેટમાં પૂરી લઈ લીધી છે. તમે જોઈ શકો છો એકદમ સરસ બની છે. અને ઠંડી થાય પછી આપણે એને એરટાઈટ ડબ્બામાં ભરી દેવાની. તો 15 થી 20 દિવસ સુધી તમે સ્ટોર કરી શકો છો.